રાહુલ ગાંધીની માફી સુપ્રીમ કોર્ટમાં મંજૂર. જી હા, આ એક મહત્વપૂર્ણ અપડેટ. રાહુલ ગાંધીની માફી સુપ્રીમ કોર્ટમાં મંજૂર. એક સાથે ત્રણ આ કેસની સુનાવણી હતી આજના દિવસ દરમિયાન. રાફેલ આ તરફ શબરીમાલા કેસ અને રાહુલ ગાંધીએ જે સુપ્રીમ કોર્ટને લઈને જે શબ્દવાણીનો પ્રયોગ કર્યો હતો તેને લઈને તેમણે જે માફી માંગી આખરે સુપ્રીમ કોર્ટે તેને મંજૂર રાખી છે, ગ્રહ્ય રાખી છે. ચોકીદાર ચોર છેના નિવેદન પર અરજી કરવામાં આવી હતી અને હવે તો સુપ્રીમ કોર્ટ પણ માની રહી છે આ પ્રકારનું જે તે સમયે તેમણે ભાષણ દરમિયાન જે સ્ટેટમેન્ટ પાસ આઉટ કર્યું હતું અને તેને લઈને મામલો સુપ્રીમ કોર્ટ સુધી પહોંચ્યો હતો અને આખરે સુપ્રીમ કોર્ટે રાહુલ ગાંધીની, કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ રાહુલ ગાંધીની આ માફી મંજૂર રાખી છે. એટલે રાહતના સમાચાર રાહુલ ગાંધી માટે સુપ્રીમ કોર્ટ તરફથી કહી શકાય. માનહાનિનો કેસ હવે નહીં ચાલે. રાહુલ ગાંધીની સામે એક રીતે રાહત મળી છે રાહુલ ગાંધીને સુપ્રીમ કોર્ટ તરફથી, જે ચૂંટણી સમય દરમિયાન જે પ્રકારે ચોકીદાર ચોર હૈના જે નારાઓ લાગતા હતા અને ભાષણ દરમિયાન તેમણે જે શબ્દવાણીનો પ્રયોગ કર્યો હતો તેને લઈને સુપ્રીમ કોર્ટ સુધી આ મામલો ગયો હતો અને આખરે આ મામલાને લઈને તેમણે માફી પણ માંગી હતી. જોકે તેમની આ માફી સુપ્રીમ કોર્ટે માન્ય રાખી છે, મંજૂર રાખી છે. માટે હવે માનહાનિનો કેસ તેમના વિરુદ્ધ નહીં થઈ શકે. સુપ્રીમ કોર્ટે ચોકીદાર ચોર છેના જે નિવેદનને લઈને આખરે ફેસલો સંભળાવ્યો છે અને રાહુલ ગાંધી સામે કોઈ માનહાનિ કેસ નહીં થાય કારણ કે તેમણે જે માફી માંગી હતી આ માફી પણ તેમણે મંજૂર રાખી છે. સુપ્રીમ કોર્ટ તરફથી રાહુલ ગાંધીને મળી આ એક મોટી સફળતા અને જે પ્રકારે તેમણે ભાષણ કર્યા હતા અને તે ભાષણમાં પણ તેમણે ચોકીદાર